મિત્રો, આ સ્થળ તમને કેવું લાગ્યું? સરસ મજાનું પ્રાકૃતિક સુંદરતા ધરાવતું સ્થળ. મિત્રો, આ સ્થળનું નામ છે નંછાલ અને તે આવ્યું છે દક્ષિણ ગુજરાતના સોનગઢ પાસે. મિત્રો, આ સ્થળ એટલું સુંદર છે ને કે તમને અહીં વારંવાર આવવાનું મન થશે. જર્ની ઇન નેચર વ્લોગ્સ ચેનલ પર અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જો મિત્રો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી ન હોય તો પહેલા અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અમે તમને આ ચેનલ પર ગુજરાતના ખૂબ જ સુંદર ફરવાલાયક સ્થળો બતાવીશું. હવે આપણે એ જાણી લઈએ કે અહીંયા કઈ રીતે પહોંચી શકાય. નંછાલ ગામનું અંતર સુરતથી 101 કિલોમીટર છે. સૌપ્રથમ તમારે સુરતથી બારડોલી અને બારડોલીથી સોનગઢ, ત્યારબાદ સોનગઢ મેઇન હાઈવે ઉપરથી ડાબી બાજુ ટર્ન લઈને 6 કિલોમીટર અંતરે આ સ્થળ આવેલ છે. સારી વાત એ છે કે આ સ્થળ મેઇન હાઈવેથી ફક્ત 6 કિલોમીટરના અંતરે જ આવ્યું છે. અહીં આવ્યા બાદ પ્રકૃતિની સુંદરતા માણવાની તમને ખૂબ જ મજા પડશે. અહીં આવ્યા બાદ તમને તાપી નદીનો ખૂબ જ સુંદર નજારો જોવા મળશે. મિત્રો, આ જે પાણી છે એ તાપી નદીનું પાણી છે અને આ ગામ તાપી નદીના કિનારે આવેલું છે. અહીં તમને નદી કિનારે નાના નાના ડુંગરો પણ જોવા મળશે અને નદી કિનારાના મેદાનમાં ઉગેલું લીલું લીલું ઘાસ આ જગ્યાની સુંદરતામાં ખૂબ જ વધારો કરે છે. અહીં ફરવા આવવા માટેનો યોગ્ય સમયગાળો હોય તો તે ઉનાળાનો જ છે. જેવો ઉનાળો પૂરો થશે અને ચોમાસું આવશે એટલે આ બધો જ ભાગ પાણીમાં ડૂબી જશે. ટૂંકમાં કહીએ તો ચોમાસા અને શિયાળામાં અહીં પાણી આવી જતું હોય છે, જેથી તમે અહીં ફરવા આવી શકશો નહીં. બીજું તમે એ પણ જોયું હશે કે અહીંનો જે કિનારો અથવા તો અહીંની જે જગ્યા છે એ ખૂબ જ સ્વચ્છ છે. તો મિત્રો, આપણી ફરજ છે કે આપણી આ પ્રકૃતિને આપણે હંમેશા સ્વચ્છ રાખીએ. આપણે આવી કોઈ પણ જગ્યા ઉપર ફરવા જઈએ તો ત્યાં કચરો બિલકુલ ના નાખીએ. અને બીજી ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે અહીં પાણીમાં નહાવાનો પ્રયાસ કરવો નહીં, કારણ કે આ પાણી ખૂબ જ ઊંડું છે. મિત્રો, અહીં તમને ચારો તરફ પાણી જોવા મળશે. આ જે તમે પાણી જોઈ રહ્યા છો એ તાપી નદીનું પાણી છે. અહીંનો કિનારો ખૂબ જ મોટો છે અને સપાટ પણ છે, જેથી તમને અહીં ફરવાની મજા આવશે. નદીના કિનારે સુંદર લીલુંછમ ઘાસ ઉગ્યું છે, જે આ સ્થળની સુંદરતામાં વધારો કરે છે. મિત્રો, આ સ્થળ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અમારી ચેનલ પર જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આ ચેનલ ઉપર અમે તમને દક્ષિણ ગુજરાતના ફરવાલાયક સ્થળો બતાવીશું. મિત્રો, આ નદીના કિનારે નાના નાના ડુંગરો પણ આવ્યા છે, જેને આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. થેન્ક યુ.